नमस्कार, હું છું હર્ષ રોય અને આપ જોઈ રહ્યા છો કૃષિ જાગરણ, કારણ કે વાત છે દેશની। ગત સપ્તાહે જાણ્યું ભારતમાં ગાર્સોટીને અમેરિકન રાજદૂત બનવામાં રિપબ્લિકન અર્જન રૂપ બની રહ્યું છે। ધ પલ્સેસ કોન્ક્લેવ 2023માં કઠોળ પર ગત સપ્તાહે ફોકસ કરવામાં આવ્યું હતું। આફ્રિકન સ્વાઇન ફીવર, પ્રાણીઓમાં આફ્રિકન સ્વાઇન ફીવરનું જોખમ વધ્યું હતું। गत सप्ताहे आरबीआई ए रेपो रेट में वधारो कर्यो। सरळताथी समझो तो शू छे तेनी तमने केवी असर थशे। फेब्रुआरी महीनानी अंदर कृषि कई रीते करवानू महत्वपूर्ण कार्य जाणो। वैज्ञानिकोए केळानी लुप्त थती प्रजातिओनो पुनः विकास कर्यो। गत सप्ताहे जाण्यू के खेडूतोए करी लाखोनी कमाणी। वडियाना खेडूते गत सप्ताहे टामेटानी खेती करी हती अने एवी कमाल करी के कंपनीवाळाओ टामेटा खरीदवा माटे दूर दूरथी आवे छे। बनासकांठाना बटाटा एपीएमसी थी तमारी थाळी सुधी पहोंचता केटला मोंघा थई जाय छे जाणो। पार्लरोमां हजारो रूपिया नहीं बगाड़वा पड़े, रसोड़ामां रहेली आ एक वस्तुथी सफेद वाळ थई जशे काळा। नजीक आवी रही छे महाशिवरात्रि। महाशिवरात्रि पर घरे ज बनावो स्वादिष्ट अने पोषक तत्वथी भरपूर बदामनी ठंडाई, शरीरमां नहीं लागे एनर्जीनी कमी। समाचार जोईशुं विस्तारथी। भारत में अमेरिकाना स्थायी राजदूत की छेल्ली बे वर्ष की निमणूक करवामां आवी नथी। आवुं प्रथम वक्त बन्यु छे ज्यारे नवी दिल्ली स्थित अमेरिकन दूतावास में आटला समय थी स्थायी राजदूत की वरणी करवामां आवी नथी। राष्ट्रपति जो बाइडन लॉस एंजलिस में पूर्व मेयर एरिक गार्सोटी ने राजदूत तरीके पहला ज समर्थन आपी चूक्या छे, छतां अड़चणों हवे आवी रही छे। ભારતના કઠોળ અને અનાજ ક્ષેત્રે વૈશ્વિક સ્તરે સ્પર્ધાત્મક બનાવવા અને ભારતની ખાદ્ય અને પોષણ સુરક્ષાને આગળ વધારવાના પોતાના વિઝનને સાકાર કરવાના પગલા તરીકે ઇન્ડિયા પલ્સ એન્ડ ગ્રેન્સ એસોસિએશન મુંબઈ 16-18 ફેબ્રુઆરી 2023 દરમિયાન 3 દિવસ મેગાનું વૈશ્વિક સેમિનાર ધ પલ્સેસ કોન્ક્લેવ 2023નું ગત સપ્તાહે આયોજન કર્યું હતું। अत्यार सुधी प्राणियों ने देशभर में लंपी वायरस ना कहर थी मुक्ति मड़ी नथी। तेज समय अन्य एक नवा वायरसे प्राणियों ना बन्ने जना ने एक मोटू संकट उभू करी दीधु छे। तो आपने जणावी दीए कि आ वखते पशुओं में आफ्रिकन स्वाइन फीवर नो खतरो सतत वधी रह्यो छे, जेना कारणे पशुपालको खूब ज परेशान देखाई रह्या छे। रिजर्व बैंक ऑफ इंडियाए रेपो रेट में 0.25% नो वधारो कर्यो छे। रेपो रेट हवे 6.50% थई गयो छे। आरबीआई गवर्नर शक्तिकांत दास रेपो रेट में 0.25% ना वधारा विषे माहिती आपी हती ने आ नाणाकीय वर्ष में व्याज दर 6ठी वखत वधारवामां आव्या छे। तो स्वाभाविक रीते आ रेपो रेट में वधाराने कारणे कोईपण प्रकारना लोन लेनाराओ माटे ईएमआई चूकवाना समस्या आवी शके छे, कारण के व्याज दरो वधी जता बैंक एफडी धरावनारने फायदो थशे। ખેડૂતો માટે એ જાણવું ખૂબ જ જરૂરી છે કે કયા મહિનામાં કયું કૃષિ કાર્ય કરવું જોઈએ, કારણ કે પાકની સારી ઉપજ હવામાન પર આધાર રાખે છે। તેથી જ અલગ અલગ સિઝનમાં વિવિધ પાકની ખેતી કરવામાં આવતી હોય છે। તો જ્યારે હવામાનની અસર કોઈને પાકને ન થાય અને પાક ન બગડે તો કયા મહિનાની અંદર અને કયા કૃષિ કાર્ય કરવા જોઈએ તે દરેક ખેડૂતોને પોતાની રીતે સમજણ અને જાણ હોવી જોઈએ। केळा आपणा शरीर माटे खूब ज फायदाकारक छे, तमे बधा जाणो छो, परंतु शुं तमे ए पण जाणो छो कि देशना खेडूत भाईओए पण केळानी खेतीथी अनेक गणो फायदो थाय छे। तो छेल्ला केटलाक समयथी एवुं जोवा मळे छे कि केळानी खेती खेडूतोने खास फायदो आपी रही नथी। आनुं मुख्य कारण हवामान छे अने अन्य घणा कारणो पण जवाबदार छे। तेवुं मानवामां पण आवे छे कि खतरनाक रोगोना कारणे हवे केळानी केटलीक प्रजातिओ धीरे धीरे लुप्त थई रही छे। भारत देश खेती प्रधान देश छे, अनेक खेडूतो अवनवी खेती करता होय छे। अमरेली जिल्लो पण खेती तरफ खूब आगळ वधी रह्यो छे। अमरेली जिल्लाना वडियाना प्रगतिशील खेडूते 100 વીઘામાં ટામેટાનું વાવેતર કરીને લાખોની કમાણી કરી છે। વડિયાના ખેડૂત ઉમેદભાઈ બસિયાએ જણાવ્યું હતું કે પોતે ગ્રેજ્યુએશન સુધીનો અભ્યાસ કર્યો છે અને પોતાને 100 વીઘા જમીન પણ છે। 100 વીઘામાં 2 તબક્કામાં ટામેટાનું વાવેતર કરે છે। 2015થી ટામેટાની ખેતી શરૂ કરી છે। પ્રથમ તબક્કે જૂન અને જુલાઈ ટામેટાની ખેતી કરતા હોય છે અને બીજા તબક્કે નવેમ્બર અને ડિસેમ્બરમાં ટામેટાનું વાવેતર કરતા હોય છે। સોરઠમાં બટાટાનું વાવેતર થતું નથી, છતાં પણ જૂનાગઢ માર્કેટ યાર્ડમાં નિયમિત બટાટાની હરાજી થઈ રહી છે। જૂનાગઢના હોલસેલના વેપારીઓએ લોકોની જરૂરિયાત મુજબ
બટાટા મળી શકે તે માટે સુદળ વ્યવસ્થા ગોઠવી છે। જૂનાગઢ યાર્ડમાં ડીસાથી બટાટા આવે છે। ડીસા યાર્ડ કરતાં જૂનાગઢ યાર્ડમાં બટાટા મોંઘા થાય છે અને મણે 35 રૂપિયા જેટલો તફાવત રહ્યો છે। જૂનાગઢમાં માર્કેટ યાર્ડમાં રોજે 400-500 ક્વિન્ટલ બટાટા ઇમ્પોર્ટ કરવામાં આવે છે। ત્યારે જો સિઝન નથી પરંતુ ચાલુ સિઝનની અંદર બટાટા 1200-1500 ક્વિન્ટલ આવક નોંધાય છે। પહેલાના જેમ અને લોકો વાળ સફેદ થતા હોય તો ઉંમર વધી ગઈ હોય તેવું લાગતું હોય છે, તો હવે વધતી ઉંમરની નિશાની માનવામાં આવતી હોય છે સફેદ વાળ। પરંતુ હાલના સમયમાં 25 વર્ષના યુવાનના વાળ પણ સફેદ થઈ જાય છે। તો હાલના સમયમાં લાઇફસ્ટાઇલ એવી છે, પ્રદૂષણ એવું છે, હેલ્ધી ફૂડ હેબિટ્સનું તે સૌથી મોટું કારણ જવાબદાર છે। તો જ્યારે અનહેલ્ધી ફૂડ્સ ન અને અનહેલ્ધી ફૂડ્સ ખાવાથી દરેક લોકો પોતાના જાતને કંટ્રોલ ઉપર કરતા નથી અને સમસ્યા વધતી જ જાય છે। તો તમને પણ કદાચ સફેદ વાળની ટેન્શન છે, તો આ ફાયદા માટે તમે મેથીનો બીજ આ રીતે ઉપયોગ કરી શકો છો અને વાસણમાં પાણી લો અને મેથીના દાણાને મિક્સ કરો અને ત્યારબાદ તેને ઉકાળો અને ઠંડુ કરવા મૂકી દો। આ મેથીના પાણીથી માથું ધોવાથી લગભગ 15 મિનિટ સુધી વાળને ધોવો અને અમુક દિવસો સુધી આમ કરવાથી ઈચ્છા અનુસાર રિઝલ્ટ મળશે। મહાશિવરાત્રિનો તહેવાર હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે। આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ભગવાન શંકરના ભક્તો આ તહેવારને ખૂબ જ ધૂમધામથી મનાવે છે, તો તેની અંદર ઠંડાઈ પણ બનાવવામાં આવે છે। તો સૌથી વધુ પ્રિય ઠંડાઈ શંકર ભગવાનને હોય છે। તો આવી જ રીતે આપણે જણાવી દઉં કે જ્યારે ઠંડાઈ બનાવવાની રીત શું છે, તો બદામની ઠંડાઈ કઈ રીતે બનાવાય અને હેલ્ધી ઠંડાઈ કઈ રીતે બનાવાય। તો બદામની ઠંડાઈ બનાવવા માટે સૌપ્રથમ એક તપેલીની અંદર દૂધ લઈને થોડો સમય તેના માટે ઉકાળવા દો। ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર ખાંડ ઉમેરો, 5 મિનિટ માટે તેને તૈયાર કરો અને ત્યારબાદ 2-3 કલાક સુધી પાણીના પલાળેલા બદામને છીણીને ગ્રાઇન્ડરમાં પીસી લો, તેનો પેસ્ટ બનાવી લો। ત્યારબાદ આ પેસ્ટને દૂધમાં નાખીને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેવાનું છે, જ્યાં સુધી દૂધ અડધું ન થઈ જાય ત્યાં સુધી તેને ઉકળવા દો। ત્યારબાદ આ ઠંડાઈને ફ્રીજમાં ઠંડી થવા મૂકી દો અને તમારી ઠંડાઈ તૈયાર છે। તો આને બદામ અથવા અન્ય કોઈ ડ્રાયફ્રૂટ દ્વારા ગાર્નિશિંગ પણ કરી શકો છો। હાલ સમાચારોમાં બસ આટલું જ। દેશ વિદેશ અને એગ્રીકલ્ચર ન્યૂઝ માટે જોતા રહો કૃષિ જાગરણ। નમસ્કાર।